હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયો થોડું સમજાવવાની કોશિશ કરીશ કે આપણે વેકા ટૂલનો યુઝ કરીને લોજિસ્ટિક અલ્ગોરિધમ કેવી રીતે અપ્લાય કરી શકીએ. તો સૌથી પહેલાં હું એક્સપ્લોરરમાં જઈશ અને ફાઇલ ઓપન કરીશ. આ એક્ઝામ્પલમાં હું ગ્લાસ ડેટાસેટ ઓપન કરીશ. એટલે પ્રોગ્રામ ફાઇલ્સમાં વેકા ટૂલ્સમાં જઈને હું ડેટા ફોલ્ડરમાં glass.arff ફાઇલ આપેલી હશે એના પર હું ક્લિક કરીને ઓપન કરીશ. એટલે આ રીતે મને કંઈક આઉટપુટ જોવા મળશે કે એનો કરંટ લોકેશન શું છે, ટોટલ એના 10 એટ્રીબ્યુટ્સ છે. ધેન હવે હું ક્લાસિફાયરમાં જઈશ. હવે લોજિસ્ટિક અલ્ગોરિધમ મારે અપ્લાય કરેલો છે તો તે અહીંયા ક્લાસિફાયર્સમાં નહીં પણ ફંક્શન્સમાં આપેલું હશે કે લોજિસ્ટિક. તો એ ક્લાસિફાયર આપણે અપ્લાય કરશું. ધેન સ્ટાર્ટ બટન પર ક્લિક કરશું એટલે જે આપણે કેવી રીતે લોજિસ્ટિક અલ્ગોરિધમ યુઝ કરીએ છીએ એ આમાં જોવા મળશે આપણને કે આપણે એક્ઝામ્પલ પેન પેપર પર સોલ્વ કરીએ છીએ એ જ આપણને અહીંયા આખું કમ્પ્યુટરાઇઝ સોલ્વ કરીને આઉટપુટ જોવા મળે છે કે એના કોએફિશિયન્ટ્સ કેટલા છે, ઓડ્સ રિલેશન્સ કેટલા છે, ધેન એની સમરી શું મળશે, ડિટેલ એક્યુરેસી બાય ક્લાસ એન્ડ ધેન આફ્ટર કન્ફ્યુઝન મેટ્રિક્સ. તો આઈ હોપ કે લોજિસ્ટિક અલ્ગોરિધમ આપણે ક્લાસિફિકેશન અલ્ગોરિધમ છે વન કાઇન્ડ ઓફ, એ આપણે વેકા ટૂલનો યુઝ કરીને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એ મારા વિડીયોથી તમને ખબર પડી ગઈ હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો. થેન્ક યુ વેરી મચ.